ગ્રેટર રસ્તાઓની હાલત અત્યંત કકડધજ રસ્તાઓ અંગે ધ્યાન દોરી યોગ્ય કાર્યવાહી કરવા લોકમાં ઉઠવા પામી. ભુજમાં ઠેર ઠેર રોડ રસ્તાની હાલત દયનીય બની છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ભુજનું તંત્ર જાણે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવો તાલ સર્જાયો છે. લોકો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં તંત્ર દ્વારા દાદ નથી અપાયું. ભુજમાં દાદુપીર રોડ તેમજ સ્ટેશન રોડના રહેવાસી તેમજ વેપારી વાહન ચાલકોને રોડ પર ખાડા ટેકરા હોવાથી વારંવાર પરેશાની વેઠવી પડે છે. ભુજ નગરપાલિકા સદંતર તેના કામમાં નિષ્ફળ નીવડ્યું છે ત્યારે લોકો દ્વારા આ રોડ રસ્તાની કામગીરી અંગે ધ્યાન દોરી યોગ્ય કામગીરી કરવા માટે માંગ કરવામાં આવી છે. ભાઈ આ ગટર કામ કરી ગયા છે, દોઢ એક વર્ષ થવા આવ્યો, લગભગ દોઢ વર્ષ થઈ ગયો હશે. એમને એમ ખરાબ હાલતમાં જઈને એથી પહેલા તો ક્યારે રસ્તો બને છે એની કાંઈ હજી સુધી નથી લેતા. હાલવા જવો નથી, તમે અહીંયાથી વાન નીકળે પાછળ કોઈ પણ વાન થાય એમાં જુઓ કે કઈ પોઝિશનમાં એ વાન જાય છે. આજુબાજુમાં જે એરિયામાં લોકો રહે છે ને આ દુખડતી લોકો કોઈ રહી નથી શકતા, એટલી ઘરોમાં દુખડ જાય છે. કોઈ ધંધાધારી એ બિચારો કોઈ ઘરમાં રોટલો બનાવતો આ દુખડતી કોઈ બેસી નથી શકતો એટલી ઉદય રોજ તો કંઈક બનાવે. કદાચ કામ થઈ ગયા એના પાછળ દોઢ દોઢ વર્ષ કોઈ પૂછા નથી કરતો હું રસ્તો કે કાંઈ એનો નિર્ણય નથી આવતો. એમને એમ પડ્યો છે, તમે ગાડીઓ આવે છે ને એને જો શું જાય છે ગાડી કેવી રીતે. મારું નામ ભાવસર અંકિત છે. હા જો સાહેબ, તમને જણાવવામાં આવે કે આ જે સ્ટેશન રોડનો રસ્તો છે એ છેલ્લા ઘણા ટાઈમથી બહુ ખરાબ હાલતમાં છે, બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. અવારનવાર ત્યાં નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે, રસ્તા ઉપર પાણી પણ ભરાઈ જાય છે, ગટર લાઈનો પર ચોકઅપ થાય છે, વચ્ચે પણ ફ્લો પડી ગયો તો ગટરનું ચેમ્બર પડી ગયું ત્યાં બનતું નથી. સતત અહીંયા અમે કહેતા હોઈએ છીએ આના લીધે પ્રદૂષણની પણ સમસ્યા વધતી જાય છે, એના લીધે ગાયો રસ્તા ઉપર બેસે છે એ પણ એક સમસ્યાઓ છે. આ બધાનું નિવારણ આવે એવી અમે નગરપાલિકા ઉપર નગરપાલિકાને અપીલ કરીએ છીએ કે આ બધી સમસ્યાનું નિવારણ આવે. અત્યારે તમે જોઈ શકો છો કે કોરોના કરીને એક વાયરસ ઉત્પન્ન થયો છે, તો શહેર સિટીમાં પ્રદૂષણ ઓછું હશે તો એનાથી પણ સમાજમાં સુધારો થશે. તો આ બધી વાસ્તુ ઉપર ધ્યાન આપવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે. એક જાગૃત નાગરિક તરીકે જોઈ જાય છે, બધું સર્વે કરી જાય છે પણ કામગીરી થતી નથી. રોડ લાઇટો પણ અવારનવાર બંધ થઈ જાય છે, બહુ અમને તકલીફ થાય છે અહીંયા.